हेलो फ्रेंड्स, दिस इज़ निधि मोदी एंड वेलकम टू माय चैनल द रेसिपी जार। आज આપણે બિલકુલ ઓથેન્ટિક હલવાઈની દુકાનમાં મળે છે તેવા મલાઈ લડ્ડુ બનાવવાના છે। મલાઈ લડ્ડુ બનાવવા માટે ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડે છે અને બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ ઘરમાં જ અવેલેબલ હોય છે। આ લડ્ડુ બનાવવામાં જેટલા ઇઝી છે તેટલા જ ખાવામાં ડિલિશિયસ છે। તો ચાલો શરૂ કરીએ આપણી આજની રેસિપી। લડ્ડુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે દૂધને બોઇલ કરવાનું છે। તેના માટે મેં અહીં આ રીતે એક હેવી બોટમ પેન લીધું છે। ત્યારબાદ પેનને આ રીતે ઘી વડે બિલકુલ સરખી રીતે ગ્રીસ કરી લઈશું। હવે મેં અહીં પેનમાં 1 લીટર ફૂલ ફેટ મિલ્ક લીધું છે। અત્યારે મેં એક વખત બોઇલ કરેલા મિલ્કનો યુઝ કર્યો છે। અત્યારે આપણે મલાઈ લડ્ડુ બનાવવાના છે એટલે દૂધ ઉપર જેટલી પણ મલાઈ હતી તેની સાથે જ મેં દૂધ એડ કરી દીધું છે। હવે દૂધને એક વખત બોઇલ કરી લેવાનું છે। આ રીતે એકવાર દૂધમાં ઉભરો આવી જાય ત્યારબાદ ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો કરી લેવાની છે। ત્યારબાદ તેમાં 70 ગ્રામ શુગર એડ કરી લેવાની છે। હવે આપણે દૂધને ઉકાળી અને 200 થી 250 ગ્રામ બાકી રહે તેટલી ક્વોન્ટિટીમાં લઈ આવવાનું છે। જો તમે દૂધને મીડિયમ ટુ લો ફ્લેમ પર બોઇલ કરો છો તો તેને વચ્ચે વચ્ચે હલાવતા રહેવું, અને જો તમે તેને હાઈ ફ્લેમ પર બોઇલ કરો છો તો ખાસ ધ્યાન રાખવાનું કે તે પેનના તળિયે ચીપકી ના જાય। હાઈ ફ્લેમ પર મિલ્કને બોઇલ કરવાથી તેને બોઇલ કરવાનો ટાઈમ થોડો ઓછો થઈ જાય છે। તમે જોઈ શકો છો કે દૂધ ક્વોન્ટિટીમાં લગભગ 200 થી 250 ગ્રામ જેટલું રહી ગયું છે। બિલકુલ આ રીતે દૂધ 200 થી 250 ગ્રામ જેટલું બાકી રહે ત્યાં સુધી તેને બોઇલ કરી લઈશું। હવે દૂધ બિલકુલ આ ક્વોન્ટિટીમાં આવી જાય ત્યારબાદ તેમાં ચપટી લીંબુના ફૂલ એડ કરવાના છે। અહીં તમે જોઈ શકો છો કે મેં બિલકુલ ચપટી જ લીંબુના ફૂલનો યુઝ કર્યો છે। અત્યારે આપણે દૂધને ફાડી અને પનીર નથી બનાવવાનું એટલે બિલકુલ આ જ રીતે ચપટી લીંબુના ફૂલ યુઝ કરવાના છે। અત્યારે આપણે મલાઈ લડ્ડુમાં બિલકુલ દાણા દાણાવાળું ટેક્સચર લાવવા માટે લીંબુના ફૂલનો યુઝ કર્યો છે। આ રીતે લીંબુના ફૂલ યુઝ કર્યા બાદ દૂધ થોડુંક થીક થઈ જશે અને તેમાં દાણા દાણા જેવું ટેક્સચર આવી જશે। હવે દૂધને સતત ચલાવતા રહેવાનું છે અને ધ્યાન રાખીશું કે પેનના તળિયે ચીપકી ન જાય। હવે જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખી હોય તો મીડિયમ ટુ લો કરી દેવાની છે। તેને આ રીતે સતત હલાવતા રહેવાનું છે। હવે બિલકુલ આ રીતનું ટેક્સચર આવે ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી લઈશું। હવે ઘીને બિલકુલ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે। ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન ઇલાયચીનો પાવડર એડ કરી દેવાનો છે। હવે તેને પણ સરખી રીતે મિક્સ કરી લઈશું। તમે જોઈ શકો છો કે મિક્સચર બિલકુલ ડ્રાય થઈ ગયું છે અને બિલકુલ આ રીતે દાણા દાણા જેવું ટેક્સચર આવી જશે। ત્યારબાદ તેમાં 1/3 કપ મિલ્ક પાવડર એડ કરી લેવાનો છે। હવે તેને સરખી રીતે મિક્સ કરી લેવાનો છે। મિલ્ક પાવડર એડ કર્યા પછી આપણું જે મિક્સચર છે તે થોડું ડ્રાય થઈ જશે। હવે તેને 2 થી 3 મિનિટ માટે જ કૂક કરવાનું છે। હવે ગેસની ફ્લેમને ઓફ કરી લેવાની છે। ત્યારબાદ આપણે જે આ મલાઈ લડ્ડુ માટેનું મિક્સચર રેડી કર્યું છે તેને પેનમાં આ રીતે સ્પ્રેડ કરી દઈશું। હવે તેને બિલકુલ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આ જ રીતે રહેવા દેવાનું છે। હવે આપણું મલાઈ લડ્ડુ માટેનું મિક્સચર બિલકુલ ઠંડુ થઈ અને ડ્રાય થઈ ગયું છે। હવે તેને આ રીતે ભેગું કરી લેવાનું છે। અહીં ખાસ ધ્યાન રાખીશું કે મિક્સરને ઠંડુ કરવા માટે પંખા નીચે અથવા તો ફ્રીઝમાં નથી મૂકવાનું। ત્યારબાદ હવે તેને આ રીતે હાથ વડે મસળી લેવાનું છે જેથી તે સ્મૂથ થઈ જાય। આ લડ્ડુ બનાવવામાં ખૂબ જ ઇઝી છે અને ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી બની જાય છે। બસ તમારે ખાલી દૂધને બાળવાનો ટાઈમ આપવો પડે છે। તમે જોઈ શકો છો કે બિલકુલ આ રીતે સ્મૂથ ડો જેવું રેડી કરી લેવાનું છે। ત્યારબાદ હવે તેમાંથી આ રીતે લડ્ડુ બનાવી લઈશું। લડ્ડુ તમે નાની કે મોટી ગમે તે સાઇઝમાં બનાવી શકો છો। આગળ બનાવ્યું એ જ રીતે ફરીથી એક પોર્શન લઈ અને તેનો આ રીતે રાઉન્ડ બોલ બનાવી લઈશું। આવી જ રીતે બાકીના બધા લડ્ડુ બનાવીને રેડી કરી લીધા છે। હવે તેના પર આ રીતે પિસ્તા લગાવી લઈશું। ત્યારબાદ મેં આ રીતે તેને ચાંદીની વરખ વડે ગાર્નિશ કરી લીધું છે। ચાંદીની વરખ લગાવવી એ ઓપ્શનલ છે, જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। આ જ રીતે મેં બધા લડ્ડુ પર ચાંદીની વરખ લગાવી લીધી છે। હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું। આપણા એકદમ ડિલિશિયસ એવા મલાઈ લડ્ડુ બનીને રેડી છે।
તો આ લડ્ડુ બન્યા કેવા છે તે પણ જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, આ લડ્ડુ ખાવામાં એકદમ સોફ્ટ હોય છે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા હોય છે. તમે જોઈ શકો છો કે એકદમ દાણાદાર અને સોફ્ટ ટેક્સચર છે. તો ફ્રેન્ડ્સ, આ એકદમ ઇઝી અને ટેમ્પટિંગ એવા મલાઈ લડ્ડુની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કેવા બને છે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળી એક નવી રેસીપી સાથે. ટિલ ધેન ટેક કેર એન્ડ હેપી કુકિંગ.